Hello students, a very good morning to all. Once again, welcome to the session of Income Tax Law and Practices. As you all know, from last few lectures, we have started calculating the practical examples regarding residential status. So, let us calculate another practical example of residential status today. Now students, keep this litho in front of you and start reading question number 8. Pay attention. From the following information, find out the residential status of Mr. Malay for the assessment year 2020-21. That means here we are supposed to find out the residential status of assessee. Who is the assessee? Mr. Malay. For which year? For the assessment year 2020-21. So here you guys can easily determine the previous year. Which one will be the previous year? 2019-20 will be your previous year as for the assessment year 2020-21. Now students, here one table is given. In that table, first column is for date of arrival of Mr. Malay in India and second column date of departure from India. That means India ma avani date. Date of arrival in India and date of departure India mathi javani date tamne mention karel che. Students, atyar sudhina residential status na je pan practical examples apne calculate karel che ema kyai pan tamne date wise calculation karvani hati ne. You are directly given the number of days in each previous year. Tamne harek previous year ma number of days che e pehle thi aapi didhel hata, but in this question number of days are not given. Then the dates of arrival and departure from India are given over here. On that basis, first of all we will calculate the number of days present of Mr. Malay in India for all previous years, and then we will calculate or decide after applying the conditions that whether he is residential resident, ordinary resident or not. Okay, now pay attention. First line, date of arrival. First arrival date is 19th April 2015. That means ke April month ma aave che, and date of departure chai che kyare 30th June 2016. That means ke April 2015 ma aavya pachi એ જાય છે જૂન 2016માં. નેક્સ્ટ ડેટ જૂન 2016માં ગયા પછી નેક્સ્ટ ટાઈમ ફરી પાછા ઇન્ડિયામાં આવે છે જાન્યુઆરી 2017માં, એન્ડ જાન્યુઆરી 2017માં આવ્યા પછી અગેન ડેટ ઓફ ડિપાર્ચર ઇઝ ગિવન મે 2017. દેટ મીન્સ ફરીથી ત્યારે ઇન્ડિયા છોડીને જાય છે. આફ્ટર ડિપાર્ચરિંગ નેક્સ્ટ ટાઈમ હી કેમ ઓન જાન્યુઆરી 2019. ફરી પાછા 2019 જાન્યુઆરીમાં ઇન્ડિયામાં આવે છે, એન્ડ અગેઇન લાસ્ટ ડેટ ઓફ ડિપાર્ચર ઇઝ ગિવન માર્ચ 2020. દેટ મીન્સ કે જાન્યુઆરી 2019માં આવ્યા પછી ફરી પાછા ઇન્ડિયા છોડીને જાય છે માર્ચ 2020માં. સો હિયર વી વિલ કેલ્ક્યુલેટ ધ નંબર ઓફ ડેઝ ઓફ હિઝ પ્રેઝન્ટ ઇન ઇન્ડિયા for all the previous years. Now students, here first of all decide કે first previous year અહીંયા કયું લેશું આપણે. અત્યાર સુધીના જે રીતે બધા ક્વેશ્ચન્સમાં તમને જે પ્રીવિયસ યર્સ આપેલા હતા એ આપણે અહીંયા ડિસાઇડ કરવાના છે, રાઈટ? હિયર યુ કેન સી ફર્સ્ટ અરાઇવલ ડેટ કઈ છે? એપ્રિલ 2015. એપ્રિલ 2015 દેટ મીન્સ એ કયા ફાઇનાન્શિયલ યરમાં આવે? 15-16 ઓર 14-15 એ આવે છે 2015-16. એઝ યુ ઓલ નો કે 2015-16 યર, દેટ મીન્સ એ યર સ્ટાર્ટ ક્યારે થાય? ફર્સ્ટ એપ્રિલ. અહીંયા આવે છે ક્યારે? 19th એપ્રિલ. દેટ મીન્સ ફર્સ્ટ પ્રીવિયસ યર વિલ બી 2015-16. આઈ હોપ સ્ટુડન્ટ્સ યુ આર ક્લિયર વિથ ધીસ. આપણું ફર્સ્ટ પ્રીવિયસ યર અહીંયા કયું થશે? 2015-16. ત્યારથી લઈ ક્યાં સુધી તમારે એક્સટેન્ડ કરવાનું છે? એઝ પર ધ ક્વેશ્ચન ધ પ્રીવિયસ યર દેટ યુ હેવ ડિસાઇડેડ ઇઝ 2019-20. તમે અસેસમેન્ટ યર પરથી જે પ્રીવિયસ યર ડિસાઇડ કરેલ હતું કયું હતું? 2019
20 ત્યાં સુધી તમારે નંબર ઓફ યર્સ છે એક્સટેન્ડ કરવાના છે. નાવ સ્ટુડન્ટ્સ, હાઉ ટુ કેલ્ક્યુલેટ ધીસ ટાઈપ ઓફ સમ્સ, આ ટાઈપના સમ્સ છે એ કઈ રીતે કેલ્ક્યુલેટ કરવા. દેન ફર્સ્ટ ઓફ ઓલ, ઓલવેઝ નોટ ડાઉન, ઓકે, ગીવ ધ ટાઈટલ ઇન યોર બુક, ક્વેશ્ચન નંબર 8. નાવ સ્ટુડન્ટ્સ, ઓલવેઝ ફર્સ્ટ ઓફ ઓલ રેકોર્ડ ધ અસેસમેન્ટ યર. હિયર ધ અસેસમેન્ટ યર ઇઝ 2020-21 એન્ડ ફોર દેટ ધ પ્રીવિયસ યર વિલ બી 2019-20. નાવ સ્ટુડન્ટ્સ, હિયર ફર્સ્ટ ગીવ ધ ટાઈટલ ડેઝ કેલ્ક્યુલેશન ફોર ઓલ પ્રીવિયસ યર્સ. બધા પ્રીવિયસ યર્સ માટે પહેલાં તો તમે ડેઝ છે કેલ્ક્યુલેટ કરો છો, રાઈટ? ફર્સ્ટ પ્રીવિયસ યર, એઝ આઈ ટોલ્ડ યુ, કઈ રીતે ડિસાઇડ કરો છો? એમના ફર્સ્ટ અરાઇવલની ડેટ પરથી. અહીંયા 19th એપ્રિલ છે, દેટ મીન્સ ફર્સ્ટ એપ્રિલ પછી છે, દેટ મીન્સ એમનું ફર્સ્ટ પ્રીવિયસ યર છે 2015-16. સો ગીવ ધ હેડિંગ નંબર 1, પ્રીવિયસ યર 2015-16. દેન આ યર સ્ટાર્ટ ક્યારથી થાય છે? તો કે એઝ યુઝ્યુઅલ યુ ઓલ નો 2015-16 સ્ટાર્ટ ડેટ કઈ હશે? ફર્સ્ટ એપ્રિલ 2015 ટુ 31st માર્ચ 2016. Now students, second previous year will be 2016-17, third 17-18, fourth 18-19 and fifth 19-20. ક્યાં સુધી એક્સટેન્ડ કરો છો? તમારા પ્રીવિયસ યર સુધી, 2019-20 સુધી. આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર ટુ યુ ઓલ. નાવ સ્ટુડન્ટ્સ, હાઉ ટુ કેલ્ક્યુલેટ ધ ડેઝ ફોર ધેટ, ડેઝ કેલ્ક્યુલેશન કેવી રીતે કરવા, રાઈટ? ફર્સ્ટ ઓફ ઓલ, રોટ ડાઉન ધ ફર્સ્ટ પ્રીવિયસ યર, નીચે બ્રેકેટમાં એમની ડેટ્સ છે નોટ ડાઉન કરો. ડેટ કઈ છે? 15-16 માટે સ્ટાર્ટિંગની ફર્સ્ટ એપ્રિલ એન્ડ એન્ડેડ ઓન 31st March 16. નાવ સ્ટુડન્ટ્સ, ઓલવેઝ ફોર ધ ઇઝી કેલ્ક્યુલેશન્સ એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ, નોટ ડાઉન ઓલ 12 મંથ્સ. ગીવ ધ ફર્સ્ટ કોલમ મંથ્સ એન્ડ સેકન્ડ કોલમ ફોર ડેઝ. નાવ હિયર આઈ હેવ રેકોર્ડેડ ધ ફર્સ્ટ મંથ. 1/4 તમારું યર સ્ટાર્ટિંગ થાય છે, તો તમારો ફર્સ્ટ મંથ કયો થશે? અહીંયા એપ્રિલ 2015, દેન મે, જૂન, જુલાઈ, અહીંયા ઓગસ્ટ છે વચ્ચે, રાઈટ? સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર એન્ડ ડિસેમ્બર 2015. તમારે ક્યાં સુધી જવાનું છે? 31st March 2016. સો જાન્યુઆરી 16, ફેબ્રુઆરી 16 એન્ડ માર્ચ 16. 31st માર્ચે તમારું યર શું થઈ જશે? એન્ડ. ઓલ 12 મંથ્સ આર રેકોર્ડેડ. તમે બધા 12 મંથ્સ છે રેકોર્ડ કરી લીધા, રાઈટ? હવે સ્ટુડન્ટ્સ, તમારા ડેટ્સ ઓફ અરાઇવલ અને ડિપાર્ચર એ ચેક કરો. અહીંયા અહીંયા ડેટ ઓફ અરાઇવલ કઈ આપે છે? 19th એપ્રિલ. નાવ સ્ટુડન્ટ્સ, હાઉ વિલ યુ કેલ્ક્યુલેટ ધ નંબર ઓફ ડેઝ? એપ્રિલ મંથમાં 19th ના 19 એપ્રિલે આવે છે ઇન્ડિયામાં. Always, date of arrival and date of departure include in your days calculation. હંમેશા એમના આવવાની અને જવાની બંને ડેટને તમારા ડેઝ કેલ્ક્યુલેશનમાં ઇન્ક્લુડ કરવાની રહેશે, રાઈટ? નાવ સ્ટુડન્ટ્સ, સીઇંગ યોર ક્વેશ્ચન, ક્વેશ્ચનમાં ધ્યાન આપજો. ફર્સ્ટ ડેટ ઓફ અરાઇવલ 19 એપ્રિલ છે. એપ્રિલના નંબર ઓફ ડેઝ ક્યાં હશે? ટોટલ કેટલા છે? 30 ડેઝ આર ધેર એપ્રિલના. એમાંથી 19 એપ્રિલે એ ઇન્ડિયામાં આવે છે, એટલે 19 એપ્રિલથી લઈ અને 30 એપ્રિલ સુધી એ ઇન્ડિયામાં જ હોય. તો આગળના કેટલા ડેઝ છે તમે માઇનસ કરશો એપ્રિલ મંથમાંથી? 1 એપ્રિલથી લઈ અને 18 એપ્રિલ, 1 થી 18 એપ્રિલ છે એ ડેઝને તમારા ટોટલ 30 ડેઝમાંથી શું કરશો? માઇનસ. સમજાય છે સ્ટુડન્ટ્સ? ટોટલ એપ્રિલના ડેઝ 30 ડેઝ છે, એમાંથી 1st to 18 એપ્રિલ કે જ્યારે ઇન્ડિયામાં નહોતા એ 18 દિવસ તમે એમાંથી માઇનસ કરો છો, એટલે રિમેનિંગ એપ્રિલના ડેઝ કેટલા થશે? 12, કે જ્યારે ઇન્ડિયામાં પ્રેઝન્ટ છે. તો એ 12 ડેઝ તમારે અહીંયા ઇન્ક્લુડ કરવાના છે. અગેઇન આઈ રિપીટ, 19th ડેટ છે એમને ઇન્ક્લુડ કરવાની છે. એટલે આપણે એક્સક્લુડ ક્યાં કરીએ છીએ? 1 તારીખથી લઈ 18 તારીખ સુધીના, નહીં કે 1 તારીખથી લઈ અહીંયા આપેલ છે 19 તારીખ સુધી. 19 તારીખને તમારે ડેઝ કેલ્ક્યુલેશનમાં લેવાની છે. આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર ટુ યુ, રાઈટ? 1st to 18ને તમારે એક્સક્લુડ કરવાના રહેશે. સો એપ્રિલ મંથના ડેઝ કેટલા લીધા? 12. હવે
ડેટ ઓફ ડિપાર્ચર એક વખત ચેક કરો, ફર્સ્ટ ડેટ ઓફ ડિપાર્ચર ઇન્ડિયા છોડીને ક્યારે જાય છે? જૂન 2016. અહીંયા તમારો લાસ્ટ મંથ કયો છે? ફર્સ્ટ યરમાં માર્ચ 2016. દેટ મીન્સ કે ત્યાં સુધી તો ઇન્ડિયામાં જ હતા. તો મેના ડેઝ 31 જૂન, 30 જુલાઈ, 31 ઓગસ્ટ, 31 સપ્ટેમ્બર, 30 ઓક્ટોબર, 31 નવેમ્બર, 30 ડિસેમ્બર, 31 જાન્યુઆરી 16, 31 ફેબ્રુઆરી 16. ઓકે સ્ટુડન્ટ્સ, રિમેમ્બર ધીસ ઇઝ ધ લીપ યર. આ લીપ યર છે, રાઈટ? અને લીપ યર હોય, હાઉ વી ટુ ડિસાઈડ વેધર ધીસ ઇઝ ધ લીપ યર ઓર નોટ? હિયર યુ કેન સી 2016 ને તમે 4 થી ડિવાઈડ કરી શકો છો, રાઈટ? દેટ મીન્સ ઇટ ઇઝ અ લીપ યર. અને લીપ યર હોય ત્યારે ફેબ્રુઆરી મંથના ડેઝ કેટલા લેવાના છે? 29 એન્ડ માર્ચના ડેઝ 31. મિસ્ટર મલે ઇન્ડિયા છોડીને ક્યારે જાય છે? જૂન 2016માં, જ્યારે તમારું ફર્સ્ટ યર એન્ડ ક્યારે થઈ જાય? માર્ચ 2016માં. એટલે તમે ત્યાં જ સુધીની કેલ્ક્યુલેશન કરો છો. દેટ મીન્સ ફર્સ્ટ પ્રીવિયસ યર 2015-16ના ડેઝ તમે અહીંયા મેન્શન કરી દીધા. હવે એમનો ટોટલ કરો, ટોટલ 348 ડેઝ. નાવ સેકન્ડ પ્રીવિયસ યર ક્યુ થશે? 2016-17. નીચે ઓલવેઝ ડેટ્સ અહીંયા મેન્શન કરવાની રહેશે. વાય? બિકોઝ અહીંયા ડેટ્સ મેન્શન કરશો એટલે મંથ્સ કેલ્ક્યુલેશનમાં કંઈ મિસ્ટેક થશે નહીં. એટલે ઓલવેઝ અહીંયા તમારે ડેટ છે મેન્શન કરવાની. ફ્રોમ સ્ટાર્ટ ક્યારથી થશે? 1 એપ્રિલ 2016 એન્ડ એન્ડેડ ઓન 31 માર્ચ 2017. નાવ અગેન રેકોર્ડ ઓલ 12 મંથ્સ, બધા 12 મંથ્સ છે રેકોર્ડ કરો. સ્ટાર્ટિંગ ફ્રોમ એપ્રિલ 2016, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી 2017, ફેબ્રુઆરી એન્ડ માર્ચ 2017. અગેઇન અહીંયા જો ડેટ ઓફ ડિપાર્ચર ફર્સ્ટ કઈ છે? 30 જૂન 2016 જાય છે, રાઈટ? એટલે એપ્રિલ 2016માં અહીંયા જ હોય હતું, એટલે એમના ડેઝ છે કન્સિડર કરશો ઇન્ડિયામાં. 30 મે 31 એન્ડ જૂનમાં જાય છે ક્યારે? 30th જૂન. એટલે 30 એ 30 દિવસ તમારે અહીંયા એડ કરવાના રહેશે. 30 જૂનના જાય છે એટલે 30 જૂનને પણ ડેટ અહીંયા ઇન્ક્લુડ કરવાની છે. એટલે જૂનના ડેઝ કેટલા? 30. ઓકે હવે સ્ટુડન્ટ્સ, નેક્સ્ટ ડેટ ઓફ અરાઇવલ ચેક કરો. 2017 જાન્યુઆરીમાં આવે છે. દેટ મીન્સ કે આ જે વચ્ચેનો ડ્યુરેશન છે ત્યારે ઇન્ડિયામાં પ્રેઝન્ટ હતા નહીં. દેટ મીન્સ કે જૂનમાં જાય છે 2016માં, તો જુલાઈમાં અહીંયા પ્રેઝન્ટ હોય નહીં. તો ત્યારના ડેઝ કેટલા લીધા આપણે? 0. ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, બધાના ડેઝ કેટલા લીધા છે? 0. અગેઇન ડેટ ઓફ અરાઇવલ રીડ કરો. January 17 આવે છે, તો જાન્યુઆરીના ડેઝ કેલ્ક્યુલેટ કરવા પડશે. ઓકે જાન્યુઆરીમાં ક્યારે આવે છે? 2nd ઓફ જાન્યુઆરી. જાન્યુઆરીના ટોટલ ડેઝ કેટલા? 31. એમાંથી સેકન્ડના તો આવે છે, તો એમની પહેલાંના જાન્યુઆરીના ડેઝ કેટલા એક્સક્લુડ થશે? ઓન્લી ફર્સ્ટ ડે, ફર્સ્ટ જાન્યુઆરીને એક્સક્લુડ કરો છો. એટલે જાન્યુઆરીના કેટલા ડેઝ થઈ જશે? 30 ડેઝ. ઓકે અગેઇન એક વખત જોઈ લ્યો, તમે ડેટ ઓફ અરાઇવલ ચેક કરી લીધી, ત્યાં સુધી પહોંચી ગયા, રાઈટ? ડેટ ઓફ ડિપાર્ચર હવે ક્યારે છે? May 2017. તમારે તો અહીંયા ક્યાં સુધી જવાનું હતું? March 2017. ફેબ્રુઆરીના લીપ યર નથી એટલે 28 ડેઝ એન્ડ March 31. ટોટલ ડેઝ ઇન ધ યર 2016-17 ટોટલ કરજો 180 ડેઝ. સ્ટુડન્ટ્સ, આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર, રાઈટ? નાવ થર્ડ પ્રીવિયસ યર ક્યુ લેવાનું છે? 2017-18. સ્ટાર્ટ ક્યારથી થાય? ફ્રોમ 1 એપ્રિલ 2017 ટુ 31 માર્ચ 2017. અગેઇન આ 12 મંથ્સ ફરી પાછા રેકોર્ડ કરો. ક્યારથી સ્ટાર્ટ થશે? એપ્રિલ 2017, દેન મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, January 18, February 18 એન્ડ March 18. ત્યારે તમારું યર એન્ડ થઈ જશે. ઓકે નાવ સ્ટુડન્ટ્સ, અહીંયા ચેક કરો. January 2017 આવ્યા પછી જાય છે May 2017, તો April 2017 હજુ અહીંયા જશે, સો એમના 30 ડેઝ. અને મેમાં જાય છે ક્યારે?
17th મે ના ઇન્ડિયા છોડીને જાય છે, તો 17th ડે સુધી એ ઇન્ડિયામાં જશે, એટલે કે 1 થી 17 મે એ ઇન્ડિયામાં જશે. 17 તારીખે ઇન્ડિયા છોડીને જાય છે, તો મેના ડેઝ અહીંયા કેટલા લેવાના છે? ઇન્ડિયામાં રહેવાના 17 ડેઝ, 1 થી લઈને 17 તારીખ. રાઈટ સ્ટુડન્ટ્સ? હવે ત્યાં સુધી તમે પહોંચી ગયા છો એ ડેટ સુધી, ફરી પાછી નેક્સ્ટ ડેટ ચેક કરો. નેક્સ્ટ ટાઈમ ઇન્ડિયામાં ક્યારે આવે છે? 11th જાન્યુઆરી 2019. નાવ સ્ટુડન્ટ્સ, જાન્યુઆરી 2019 અહીંયા તમારું યર એન્ડ ક્યારે થઈ જાય? માર્ચ 2018 છે, એટલે હજુ સુધી ઇન્ડિયામાં આવ્યા નથી. એટલે બધા ડેઝ અહીંયા કેટલા લઈ લીધા? 0. અગેન ડેઝનો ટોટલ કરો. પ્રીવિયસ યર 17-18માં નંબર ઓફ ડેઝ કેટલા થશે? 47 ડેઝ. ફોર્થ પ્રીવિયસ યર 2018-19 સ્ટાર્ટ ક્યારે થશે? ફ્રોમ 1st એપ્રિલ 2018 ટુ 31st માર્ચ 2019. અગેન 12 મંથ્સ રેકોર્ડ કરો. સ્ટાર્ટ ક્યાંથી કરશો? એપ્રિલ 2019, દેન મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, દેન જાન્યુઆરી 2019, ફેબ 2019 એન્ડ માર્ચ 2019. ત્યાં સુધી 12 મંથ્સ રેકોર્ડ કર્યા પછી આપણે ડેટ ઓફ અરાઇવલ કઈ ચેક કરેલ છે? જાન્યુઆરી 2019 એ પહેલાં ઇન્ડિયામાં હતા નહીં, રાઈટ? તો એપ્રિલ 2018માં ઇન્ડિયામાં છે નહીં, તો ત્યાંના નંબર ઓફ ડેઝ ક્યાં બધા મૂક્યા છે? 0. ડાયરેક્ટ ઇન્ડિયામાં આવે છે ક્યારે? તો કે જાન્યુઆરી 2019, એટલે જાન્યુઆરી મંથમાં ચેક કરો. આવવાની ડેટ છે 11th જાન્યુઆરી, તો ઇન્ડિયામાં આવ્યા પછીના ડેઝ કેલ્ક્યુલેટ કરશું, રાઈટ? તો એક્સક્લુડ ક્યાં કરો છો ડેઝ? જાન્યુઆરીના ટોટલ ડેઝ છે 31, માઇનસ આગળના 1st ટુ 10th જાન્યુઆરી, 1 થી 10 જાન્યુઆરી એ ઇન્ડિયામાં નહોતા, એટલે એ ડેઝ આપણે શું કરીએ છીએ? એક્સક્લુડ. તો બાકીના 11 જાન્યુઆરીથી લઈ અને 31 જાન્યુઆરી સુધી એ ઇન્ડિયામાં જ હતા, એ ડેઝ કેટલા થશે? 21. દેન સ્ટુડન્ટ્સ, એ ડેટ પર પહોંચ્યા પછી અગેન નેક્સ્ટ ડેટ છે ચેક કરી લેવાની. જાય છે ક્યારે? 12th માર્ચ 2020. તમારું તો અહીંયા આ યર એન્ડ ક્યારે થાય છે? માર્ચ 2019, એટલે ફેબના ડેઝ 28 પૂરા અને માર્ચના પણ 31 ડેઝ. અગેન ડુ ધી ટોટલ, ટોટલ કરો. પ્રીવિયસ યર 2018-19માં એ નંબર ઓફ ડેઝ પ્રેઝન્ટ કેટલા હશે? 80 ડેઝ. નાવ સ્ટુડન્ટ્સ, ધીસ ઇઝ ધ ફોર્થ પ્રીવિયસ યર. નાવ લાસ્ટ પ્રીવિયસ યર 2019-20 સ્ટાર્ટ ક્યારે થશે? ફ્રોમ 1st એપ્રિલ 2019 ટુ 31st માર્ચ 2020. આ ડેઝ ખાસ રેકોર્ડ કરજો જેથી કરી મંથ લખવામાં ઇઝી રહે, રાઈટ? મંથ્સ અગેન 12 મંથ્સ, સ્ટાર્ટ ક્યાંથી થશે? એપ્રિલ 2019, દેન મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, દેન જાન્યુઆરી 20, ફેબ્રુઆરી 20 એન્ડ માર્ચ 20. 12 મંથ્સ. નાવ સ્ટુડન્ટ્સ, લાસ્ટ ડેટ જો, ઇન્ડિયામાં આવે છે જાન્યુઆરી 19માં અને જાય છે માર્ચ 20માં. દેટ મીન્સ આ 19થી લઈને 20 સુધી એ ઇન્ડિયામાં જ પ્રેઝન્ટ હોય, એટલે આ બંને ડેટ્સની વચ્ચે જ આ બધી ડેટ્સ એટલે કે મંથ્સ છે આવશે, રાઈટ? એપ્રિલ 2019 ઇન્ડિયામાં જ પ્રેઝન્ટ છે, રાઈટ? એટલે 30 ડેઝ, મેના 31, જૂન 30, જુલાઈ 31, ઓગસ્ટ 31, સપ્ટેમ્બર 30, ઓક્ટોબર 31, નવેમ્બર 30, ડિસેમ્બર 31, જાન્યુઆરી 31, ફેબ્રુઆરી, અગેન લીપ યર છે, રાઈટ? એટલે કેટલા ડેઝ થશે? 29. હવે જુઓ સ્ટુડન્ટ્સ, માર્ચમાં ઇન્ડિયા છોડીને જાય છે લાસ્ટ ટાઈમ, ક્યારે? 12th માર્ચ. તો ઇન્ડિયામાં કેટલા ડેઝ હોય 12th માર્ચે જો છોડીને જાય તો? 1st થી લઈને 12th માર્ચ કેટલા ડેઝ પ્રેઝન્ટ હશે માર્ચ મંથમાં? ઓનલી 12 ડેઝ. તો એ જ અહીંયા એડ કરો છો, પછી તો ઇન્ડિયામાં પ્રેઝન્ટ રહેવાના નથી. સો ઇન ધીસ વે વી વિલ રાઇટ ડાઉન ધ ડેઝ, રાઈટ? 12 મંથ્સ પૂરા થઈ જાય છે, ટોટલ કરો. ટોટલ 347 ડેઝ.
In this way, we will calculate the number of days for all previous years, right? Now, next, we will prepare the table. Table ma columns kai rite banavani chhe next table mate previous years and number of days in India. Badha years tame record karo chho. Tamaru first year kyu hatu 15-16. Tyarna days tame total karela chhe 348. Then 16-17 180. 17-18 47 days. 18-19 80 days. And 19-20 347 days. Now students, હવે તમને સ્ટ્રાઇક થશે કે અત્યાર સુધી ક્વેશ્ચન તમે જે પણ રીડ કરતા આગળના એમાં આ ટેબલ તમને ડિરેક્ટલી આપી દીધા. જ્યારે આ લાસ્ટ ક્વેશ્ચનમાં આ ટેબલ તમને ડિરેક્ટલી આપેલ નથી. તમે આ ટેબલ પહેલાં કેલ્ક્યુલેટ કરો છો અને પછી છે લખો છો, રાઈટ? અત્યાર સુધી આ ક્વેશ્ચનમાં ટેબલ તમને રેડી આપતા, અહીંયા તમારે ટેબલ આ જાતે પ્રિપેર કરવાનું છે, રાઈટ? ડેઇઝ કેલ્ક્યુલેટ કરીને. હવે એઝ યુઝ્યુઅલ તમારી બધી કન્ડિશન્સ છે એપ્લાય કરો છો રેસિડેન્ટ એન્ડ ઓર્ડિનરી રેસિડેન્ટની. નાઉ સ્ટુડન્ટ્સ, હિયર યુ કેન સી રેસિડેન્ટની ફર્સ્ટ કન્ડિશન શું છે? મિનિમમ 182 ડેઝ ઓર મોર ડ્યુરિંગ ધ પ્રીવિયસ યર 2019-20. એઝ પર ધ ક્વેશ્ચન આપણું પ્રીવિયસ યર કયું છે? અસેસમેન્ટ યર 2021 માટે 2019-20, રાઈટ? તો ચેક કરો 2019-20માં મોર ધેન 182 ડેઝ છે? યસ, 347 ડેઝ. દેટ મીન્સ ધ ફર્સ્ટ કન્ડિશન ઇઝ સેટિસ્ફાઈડ. ઓકે સ્ટુડન્ટ્સ, નાવ ટેલ મી, રેસિડેન્ટની બંને કન્ડિશનમાંથી કોઈ એક જ કન્ડિશન સેટિસ્ફાઈ થવી જોઈએ, દેટ ઇઝ ઓકે. તો અહીંયા ફર્સ્ટ કન્ડિશન જ સેટિસ્ફાઈ થઈ જાય છે તો સેકન્ડ કન્ડિશન રેસિડેન્ટની ચેક કરવાની રિક્વાયરમેન્ટ છે નહીં, એટલે અહીંયા લખેલ છે નહીં. જો આ ફર્સ્ટ કન્ડિશન સેટિસ્ફાઈ ન થાય તો તમે ઓર કરીને સેકન્ડ કન્ડિશન છે ચેક કરો છો. અહીંયા ફર્સ્ટ કન્ડિશન સેટિસ્ફાઈ થઈ જાય છે એટલે સેકન્ડ કન્ડિશન ચેક કરતા નથી. વાય? બિકોઝ એઝ યુ રિમેમ્બર વી આર રાઇટિંગ ઓવર હિયર ઓર, ઓર આપણે અહીંયા લખતા. વાય? બિકોઝ બંનેમાંથી એક જ કન્ડિશન જોઈએ છે સેટિસ્ફાઈ થવા માટે, રાઈટ? નાવ નેક્સ્ટ, રેસિડેન્ટ જો હોય તો તમે સેકન્ડ સ્ટેટસ છે ચેક કરો છો ઓર્ડિનરી રેસિડેન્ટ. ઓર્ડિનરી રેસિડેન્ટની ફર્સ્ટ કન્ડિશન એટલીસ્ટ 2 યર્સ એઝ અ રેસિડેન્ટ આઉટ ઓફ 10 યર્સ બિફોર ધ પ્રીવિયસ યર 2019-20. પ્રીવિયસ યર પહેલાંના, અહીંયા તમે જોઈ શકો છો પ્રીવિયસ યર 19-20 પહેલાંના 10 વર્ષમાંથી કોઈ પણ 2 વર્ષ મિનિમમ એ વ્યક્તિ અહીંના રેસિડેન્ટ હોવા જોઈએ. હવે ચેક કરો 2019-20 પહેલાંના 10 યર્સ, અહીંયા તમારી પાસે કેટલા યર્સ અવેલેબલ છે? 4 યર્સ. આગળના 6 યર્સ માટે કોઈ હિન્ટ કે કોઈ કન્ડિશન આપેલ છે? ના, એવી કોઈ હિન્ટ કે કન્ડિશન આપેલ નથી, એટલે આપણે એવું ન કહી શકીએ કે એ વ્યક્તિ ઇન્ડિયામાં જ પ્રેઝન્ટ છે. તો આ 4 યર્સ પરથી જ આપણે ડિસાઇડ કરવાનું રહેશે. હિયર યુ કેન સી 182 ડેઝ છે? નથી. અગેન ઇટ ઇઝ નોટ ઓવર હિયર, અહીંયા પણ નથી. ઓનલી ઇન 1 યર મોર ધેન 182 ડેઝ, દેટ મીન્સ કે એક જ વર્ષમાં એ રેસિડેન્ટ છે અહીંયા. સો હિયર આઈ હેવ રિટન હિયર ઓનલી ઇન 1 યર 2015-16 એ રેસિડેન્ટ છે, જ્યારે એઝ પર ધ કન્ડિશન આપણે મિનિમમ કેટલા યર્સ જોઈએ છે રેસિડેન્ટના? 2 યર્સ. અહીંયા કેટલા છે? ઓનલી 1 યર, એટલે ફર્સ્ટ કન્ડિશન સેટિસ્ફાઈ થતી નથી. નાવ વી વિલ ચેક એન્ડ સેકન્ડ કન્ડિશન. ટોટલ 730 ડેઝ ઓર મોર ડ્યુરિંગ ધ 7 યર્સ બિફોર ધ પ્રીવિયસ યર 2019-20. પ્રીવિયસ યર 2019-20 પહેલાંના કેટલા યર્સ લેવાના છે? 7 યર્સ. એ 7 યર્સના ડેઝનો ટોટલ કેટલો થવો જોઈએ? 730 ડેઝ. નાવ સ્ટુડન્ટ્સ, આપણી પાસે પ્રીવિયસ યર 19-20 પહેલાંના 4 વર્ષ અવેલેબલ છે, એ 4 યર્સનો ટોટલ કરો. હજુ આપણે ક્યાં યર સુધી જવાનું છે? 7 યર્સ સુધી, એટલે હજુ 3 વર્ષ છે જોઈએ છે. એ 3 વર્ષની કોઈ ડિટેલ આપણી પાસે અવેલેબલ નથી, એટલે આપણે અહીંયા શું મૂકેલ છે? 0. નાવ ડુ ધી ટોટલ.
655 ડેઝ. જ્યારે આપણે એઝ પર ધ કન્ડિશન મિનિમમ કેટલા ડેઝ જોઈએ છે? 730 ડેઝ. દેટ મીન્સ કે સેકન્ડ કન્ડિશન પણ સેટિસ્ફાય થતી નથી. સો અવર ફાઇનલ આન્સર ઇઝ ધ રેસિડેન્શિયલ સ્ટેટસ ઓફ મિસ્ટર મલય ઇઝ રેસિડેન્ટ બટ નોટ ઓર્ડિનરી રેસિડેન્ટ. રેસિડેન્ટ છે પણ ઓર્ડિનરી રેસિડેન્ટ છે નહીં. સો સ્ટુડન્ટ્સ, હિયર ઇન ધીસ વે વી વિલ કેલ્ક્યુલેટ ધ હોલ સમ. આ રીતે તમારો આખો ક્વેશ્ચનનો આન્સર તમારે કેલ્ક્યુલેટ કરવાનો રહેશે. નાવ સ્ટુડન્ટ્સ, અગેઇન આઈ રિપીટ, પહેલાં તો તમારે તમારા પ્રીવિયસ યર્સ જે ડિસાઇડ કરવાના છે, ફર્સ્ટ પ્રીવિયસ યર ડેટ પરથી ડિસાઇડ કરવાનું અને લાસ્ટ પ્રીવિયસ યર સુધી એ યર્સ છે એ કેરી ફોરવર્ડ કરવાના. નાવ હરેક પ્રીવિયસ યર માટે આ જ રીતે પ્રીવિયસ યર લખી, ડેટ્સ લખી, નંબર ઓફ મંથ્સ નોટ ડાઉન કરી અને ડેટ્સ પરથી તમારે ડેઝ છે એ કેલ્ક્યુલેટ કરવાના બધા પ્રીવિયસ યર માટે, અને લાસ્ટ ટેબલ ફાઇનલ પ્રિપેર કરી અને કન્ડિશન્સ છે બધી ચેક કરવાની રહેશે. આઈ હોપ ધીસ ક્વેશ્ચન ઇઝ ક્લિયર ટુ યુ, રાઈટ? અન્ડરસ્ટેન્ડ ઇટ પ્રોપરલી, રાઈટ? વ્યવસ્થિત રીતે સમજજો. હિયર વિથ ધીસ વી આર કમ્પ્લીટિંગ ધ કેલ્ક્યુલેશન્સ ઓફ રેસિડેન્શિયલ સ્ટેટસ રિગાર્ડિંગ ડેઝ કેલ્ક્યુલેશન. સ્ટુડન્ટ્સ, અહીંયા રેસિડેન્શિયલ સ્ટેટસમાં ચેપ્ટરમાં આપણે ફર્સ્ટ ટાઈપના સમ્સ છે એ પૂરા કરીએ છીએ, જે અહીંયા મેં લખેલ છે ડેઝ કેલ્ક્યુલેશન ઓનલી. એટલે કે અત્યાર સુધીના ક્વેશ્ચન નંબર 1-8 એ ક્યાં હતા? ડેઝ કેલ્ક્યુલેશનના. આગળના જે ક્વેશ્ચન્સ છે એ પાછા અનધર ટાઈપના છે, બીજા અલગ ટાઈપના ક્વેશ્ચન્સ છે, રાઈટ? ડેઝ કેલ્ક્યુલેશનના 1-8 ક્વેશ્ચન્સના આન્સર આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. અગેઇન રિવાઇઝ ઓલ ધી ક્વેશ્ચન્સ, ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ રિમેમ્બર.